કામરેજમાં 3 વર્ષ અગાઉ 16 વર્ષની સગીરાને પ્રેમજળમાં ફસાવી તેની પર બળાત્કાર ગુજારનાર આરોપીને કોર્ટે 20 વર્ષની સજા ફટકારી છે. કોર્ટે પીડિતાને 50,000 નું વળતર ચૂકવવાનો આદેશ પણ કર્યો છે. મૂળ ભાવનગર જિલ્લાના જેસલ ગામના વતની દાદા પાનનો ગલ્લો ધરાવતા એક પુત્રના પિતા એવા પરિણીત આરોપી મનોજ ઉર્ફે મુન્નો શ્યામજી નૈયા વિરુદ્ધ ફરિયાદી પિતાએ પોતાની 16 વર્ષ 8 માસની વય ધરાવતી સગીર પુત્રીને તારીખ 5/1/2020 રોજ લગ્ન લાલા ચાબી ભગાડી જઈ 20 દિવસ સુધી વેલંજા ગામમાં પોતાની સાથે રાખી 1 થી વધુ વાર દુષ્કર્મ આચરવા અંગે કામરેજ પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી, જેની આજરોજ અંતિમ સુનાવણી હાથ ધરાઈ હતી. આ કેસમાં કોર્ટે જણાવ્યું હતું કે આરોપી પોતે પરિણીત તથા એક બાળકનો પિતા હોવા છતાં ભોગ બનનારી તરુણાવસ્થાનો ગેરલાભ ઉઠાવી દુષ્કર્મનો ગુનો આચર્યો છે. કોર્ટે આરોપી ફિઝિકલી ડિસેબલ વ્યક્તિ હોવાની બચાવ પક્ષની રજૂઆતને મહત્વ ન આપતા કોર્ટે સમાજમાં આ વધતા જતા ગુનાના પ્રમાણ સમાજ ઉપર વિપરીત અસરને ધ્યાને લઈ આરોપી મનોજ નૈયાને ઉપરોક્ત તમામ ગુનામાં દોષી ઠેરવી સખત કેદ તથા દંડની સજા ફટકારી છે. બ્યુરો રિપોર્ટ, ચેનલ આઈ વિટનેસ, સુરત.